નમસ્તે, હું પરમારાજ અને મારી સાથે ગોસાઈ શિવાંશી અમે માણેકપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ 5 ગાણિતિક નમૂના અંતર્ગત ઘણાકારોનું પ્રત્યક્ષીકરણ કૃતિ રજૂ કરીશું. સામાન્ય રીતે ગણિત વિષયની રસ લાગે છે. વિદ્યાર્થીઓ કંટાળાજનક તથા લેખિત માહિતીઓથી આ વિષયમાં વધુ રસ લેતા નથી. તેથી 3D સ્વરૂપે પ્રત્યેક ખ્યાલ જ્ઞાન સાથે ગમ્મત આપવાનો અમારો હેતુ છે. વિદ્યાર્થીઓને મનોરંજન સાથે માહિતી મળી રહે એવો અમારો હેતુ છે. આ છે ત્રિકોણીય પિરામિડ. ત્રિકોણીય પિરામિડને 4 ફલક હોય છે. 1, 2, 3 અને નીચે 4. ત્રિકોણીય પિરામિડને 6 ધાર હોય છે. 1, 2, 3, 4, 5 અને 6. ત્રિકોણીય પિરામિડને 4 શિરોબિંદુ હોય છે. 1, 2, 3 અને 4. હવે જોઈએ સમઘન. સમઘનને 6 ફલક હોય છે. ફલક એટલે સમતલ્ય ભાગ. 1, 2, 3, 4, 5 અને નીચે 6. સમઘનને 12 ધાર હોય છે. ધાર એટલે કે જ્યારે બે ફલક મળે છે તેને દર્શાવવા માટે ધારનો ઉપયોગ કરાય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. સમઘનને 8 શિરોબિંદુ હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે જોઈએ ચોરસ તળિયાવાળો પિરામિડ. આ છે ચોરસ તળિયાવાળો પિરામિડ. ચોરસ તળિયાવાળા પિરામિડને 8 ધાર હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ચોરસ તળિયાવાળા પિરામિડને 5 શિરોબિંદુ હોય છે. 1, 2, 3, 4 અને 5. ચોરસ તળિયાવાળા પિરામિડમાં 5 ફલક હોય છે. 1, 2, 3, 4 અને નીચે 5. હવે જોઈએ લંબઘન. લંબઘનને પણ સમઘનની જેમ 6 ફલક હોય છે. 1, 2, 3, 4, 5 અને નીચે 6. લંબઘનને પણ 12 ધાર હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. લંબઘનને પણ 8 શિરોબિંદુ હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે જોઈએ શંકુ. આ છે ખુલ્લો શંકુ. હવે જોઈએ બંધ શંકુ. આ છે બંધ શંકુ. શંકુને ખાલી વક્ર સપાટી હોય છે. તેમને શિરોબિંદુ ફલક ધાર હોતા નથી. હવે જોઈએ પ્રિઝમ. પ્રિઝમને 5 ફલક હોય છે. 1, 2, 3, 4 અને નીચે 5. પ્રિઝમને 9 ધાર હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. પ્રિઝમને 6 શિરોબિંદુ હોય છે. 1, 2, 3, 4, 5 અને 6. હવે જોઈએ નળાકાર. નળાકારને ખાલી વક્ર સપાટી હોય છે. તેમને ધાર, ફલક અને શિરોબિંદુ હોતા નથી.